જયારે સાસરે વહી જાય પછી બાપ એને કાગળ લખે, પિતાનો પુત્રીને પત્રચા છેલી રચના કહી અને મારે મારા શબ્દોને વિરામ આપવો છે. બાપ જો દીકરીને કાગળ લખવા બે, એના હૈયાની વાલકને લખવા બે, તો શું લખે? એની આ રચના છે. પ્રોગ્રામમાં ગાઉં છું કાયમ, પણ દીકરીને બાપ કાગળ લખતો હોય તો શું લખે? મારા ફળિયાના એ વડલા કરી ડોળે, એક હિંચકો હીરલે ભર્યો. બાપ એમ કહે છે કે મારા ફળિયાના વડલાની ડાળે એક હિંચકો બાંધો છે. મારા ફળિયાના એ વડલા કરી ડાળે, એક હિંચકો હીરલે ભર્યો. પંખીડાવી આવીને ઉડી જાય. બાપ એમ કહે છે કે ફળિયાના વડલાની ડાળે બાંધેલા હિંચકામાં પંખી આવે છે તો તારા દિલ નો ના ધણો કરિયો, અને બેની તે માંડ ઉગાડી જા. બેન જન તો માંડ રે ઉઘાડી જા, વર ઘોડો ગાવી મારા ફળિયાના એ વડલા કેરી ડાળે, એક ગીચકો હીરલે. આ કડી સાંભળજો. બેન છે એ ભાઈના દુખણા લે છે, એના હોવારણા લે છે, અને એને ટચાકડા ફૂટે. તમે જો આ બધું આપણે અનુભવેલું, આમ ટચાકડા ફૂટે એટલે બેન ભાઈને પૂછે, જોતો ખરો ભાઈ તું મને કેટલો વાલો છો, કેટલા ટચાકડા ફૂટ્યા છે. ભાઈને જે બેનને જેટલો ભાઈ વાલો હોય છે ને એટલું દુનિયામાં કાંઈ વાલું હોતું નથી. એનો ભાઈ એનો વીર એને જે વાલો હોય. હું તો કાયમ કહું છું કે આ દેશના ભાઈને આ દેશના વીરને બેનના બે ટાણા આચવવાના હોય છે. એક તો જવતલ હોમવા ટાણે એનો વીર થઈને ભોગી જાય, બીજું મામેરું પૂરવા ટાણે એનો મામો થઈને પહોંચી જાય, એટલે ત્રીજા અવસરની દીકરી આશા નથી રાખતી. હો બાપ તું કહે વીરના મીઠડા લીજેલા ટચાકડા ભર્યો એને પાડે તારો વીર. ટચાકડાના હેતને આખી જિંદગી ભાઈ ઉપાડે તો એનો વજન ઉપાડી શકતો નથી. એને ઉપાડે તારો વીર, એક જ ના ભાવું પડ્યો રે મારા ફળિયાના એ વડલા કરી ડાળે, એક હિંચકો હીરલે ભર્યો. દાદુ બાપુ આગળ લખે, બેની તારો બાપ
ખીચા માં તારા હાથ ને હંકરી રાખો બેની તારો બાપુ ને બાપુ ને વો સાદ ગુંજામ ભરી રાખી જો રે જારે જાવે છે તારી બહુ યાદ જારે જાવે છે તારી બહુ યાદ છાનો રે છાનો ચા બીજી વખત બોલાયો છે આ દાદ બાપુ ની કવિતાઓ સાંભળવા માટે. મારા ઉપર એમનો પ્રેમ છે, મારા ઉપર એના આશીર્વાદ છે. બાપુ આવા આશીર્વાદ કાયમ રાખજો, આપના ચરણોમાં પ્રાર્થના કરું છું. તારી એટલી બધી છે ગરવાઈ, હે બેન તારી ગરવાઈ ના શું વખાણ કર. બેન તારી એટલી બધી છે ગરવાઈ કે ગરવો તું કરે પડ્યો ગરવા ગિરનાર ની ગરવાઈ છે. હે દીકરી તારી પાસે નાની લાગે. દાદ બાપુ એ ગિરનાર ને જોયો છે અને લખ્યો. ગિરનાર કઈ જેવો તેવો નથી, એની ગરવા એ જેવી તેવી નથી. આ ચમણી દાસ ના છે રે જાગતો ઊભો હિંદ નો ચોકીદાર અરી કામ આજ ઊભો ગિરનાર અરી કામ આવા ગિરનાર ની ગરવાએ પણ હે દીકરી તારી પાસે નાની લાગે. કે ગરવો તું કોરે પડ્યો હે તને સો સો સલામ મારા ફૂલ હે તને સો સલામ કરું છું બાપ એમ કે છે હે તને સો સો સલામ મારા ફૂલ તારી પાસે દાદ નાનો પડ્યો મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિચકો હિરલે ભર્યો પંખીડો આવી આવીને ઉડી જાય તહુકો તારો સાંભર્યો તહુકો તારો સાંભર્યો તહુકો તારો સાંભર્યો
ખમાતો હોય બાપ. ધન્ય છે બાપ દાદ બાપુની કવિતાને, કારણ કે અઢારે વર્ણની દીકરીઓ મારી રાજબાયું છે જીતું. દીકરી પ્રસંગ હું નથી સહન કરી શકતો, દીકરી માટે હું ઝૂકી જાઉં છું. ઉમેશની માટે કોઈ પણ વર્ણની હોય, એક મેરની દીકરી મને બે થી પહેલા તાવ આવ્યો, બધાને ખબર છે. દીકરીએ કીધું કે મારા બાપને કેમ છે, કે બાપુ તમારી દીકરી રોતી, બાપુને કહેજો દવા લઈ. આ દીકરી કારણ મારા માટે તો અઢારે વરણની દીકરીઓ છે મુરાદાનભાઈ, અને ચારણ પાસે કોઈ પક્ષપાત ન હોય. દીકરી પ્રસંગ નથી, કારણ કે સહન નથી થતું મારાથી. કોઈ પણ દીકરી આવીને એમ કે બાપુ મને દુઃખ છે, હું નથી સહન કરી શકતો, કે માં મને એનું દુઃખ દઈ દે પણ મારી દીકરીને તું દુઃખ ન દે. આ મારી પહેલેથી મોગલ આવે કે જેને કે વરત છે, કોઈ પણની દીકરી હોય દુઃખ નથી સહન કરી શકતો ગમે એની હોય. પણ મેરની દીકરી જો આજે એમ કહેતી હોય કે બાપુને કેમ છે, જરીક કહેજો દવા લઈ લઈએ, કે બાપુ તમારી દીકરી રોતી હતી, બાપુને કહેજો દવા લઈ લઈએ. આ દીકરી કોઈ પણ વર્ણની હોય પક્ષપાત નથી, દીકરી મારું હૃદય છે. કોઈ પણ દીકરી આવીને મને બાજન મન બહુ વાલી લાગે છે, કોઈ પક્ષપાત નથી, પણ દીકરી મારું હૃદય છે. એટલી બધી મને દીકરી વાલી, હું દુઃખ નથી કોઈનું જોઈ શકતો. એટલે દીકરી પ્રસંગ દાદ બાપુનો જ્યાં દીકરાએ બોલ્યો છે, તું હું ખરેખર એનું હું જાળવી શક્યો, મારું મન જાણે છે. દીકરાએ ઊભો કરી લીધો, મને વાંધો ન આવ્યો, કારણ કે હું નથી સહન કરી શકતો. દીકરી તો દીકરી છે, ગમે આ તમે જાઓ બાપ, પણ તમે એમ કહો ને દીકરીને કે બેટા મને માથું દુખે છે, તાવ આવે છે, તો ખાસ ધ્યાન રાખજો. દીકરી ઘરે હાડલો બદલાવા નહીં રહી, પણ બાપ પાસે ભૂગી જશે. આ દીકરીની તાકાત, એ દીકરી છે, શું એની વાત કરવી. પણ મને આ દીકરી પ્રસંગ છે ને દાદ બાપુનો બહુ નથી કહી શકતો, નથી હું બોલી શકતો, પણ જે બાપુ બોલે છે ને અદભુત છે. કાળ જાકે રો કટકો મારો, હે આજ ગાંઠથી સૂટી ગયો. કાળ જાકે રો કટકો મારો. આ દીકરી છે બાપ, એની શું વાત કરવી. ધન્ય છે બાપ તને જીતું, ત્યાં જ મને પોતાને હલાવી દીધો. તું વિચાર કર, ધન્ય છે, કારણ કે ચારણની વાણીમાં તાકાત એટલી હોય છે. પક્ષપાત નથી બાપ, પણ મને આનંદ આવી ગયો છે બાપ, કે મા મોગલ તને હો બ્રહનો રાખે, ખૂબ તને બાપ લાંબી આવેશ દે, મારી આવેશ તને લાગી જાય. ધન્ય છે બાપ, સમાજને જરૂર છે તારી. જય હો.